મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર. મહેસાણાના કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જી હા, કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાહુલ ગાંધીના અપમાનજનક ટિપ્પણી બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાહુલ ગાંધીના અપમાનજનક ટિપ્પણીને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. તો કલેક્ટર ઓફિસની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા હમારા નેતા કેસા હો, રાહુલ ગાંધી જૈસા હો તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. તો આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે નેતાઓએ રાહુલ ગાંધીજી વિશે અભદ્ર ટિપ્પણી અને જીભ કાપી લાવવાની જે વાતો કરી છે, દેશની શાંતિ અને ભાઈચારો જે ડહોળવાનો પ્રયત્ન કર્યો છે, આ દેશમાં તમામ જનતા જ્યારે મોંઘવારીના પ્રશ્ને પરેશાન હોય, બેરોજગારીના પ્રશ્ને પરેશાન હોય, ત્યારે આવી માનસિકતા ધરાવતા લોકો ધ્યાન બીજે દોરાય તે હેતુથી રાહુલ ગાંધીજી જે દેશના સીએલપી લીડર છે તેમની વિશે અભદ્ર ટિપ્પણી કરી અને દેશની શાંતિ ઢોળવાનો પ્રયત્ન કર્યો છે, તે હેતુથી અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે અને ત્યારબાદ એ ડિવિઝનમાં અમે એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ. એફઆઈઆર કે આ જે લોકોએ જે પ્રકરણે જે જગ્યાએથી વાણી વિલાસ કર્યો છે અને તેના પુરાવા સાથે અમારી પાસે કોપીઓ છે, એ કોપીને આધારે અમે આજે પોલીસ ફરિયાદ નોંધાવવા જઈ રહ્યા છીએ.